मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम् वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहस्रगुणान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवम् श्रीराधाकृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्णा करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तु ते तप्त काञ्चन गौरांगी श्रीराधे वृषभानो सुते देवी प्रणमामि वाञ्छाकल्पतरुभ्यश्च कृपासिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्रीकृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। श्रीला प्रभुपाद ની જય, સર્વને જય શ્રી કૃષ્ણ। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण सभा माता जी। આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો ચોથો અધ્યાય, જેનું નામ છે જ્ઞાન યોગ। આમાં પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવાસોને આપ્યો અને વિવાસોને માનવોના પિતા મનુને ઉપદેશ આપ્યો અને મનુએ આ વળી આ ઉપદેશ વિશ્વાકોને આપ્યો। તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને ગુરુ શિષ્ય વંશ પરંપરા વિશે આપણને નિર્દેશ કરે છે। સૌ પ્રથમ પહેલા શું કહે છે કે આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ શું કામે? તો કે ભાઈ આ જે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન જે છે અવિનાશી છે, એ ક્યારેય એનો નાશ થાય એવું નથી। આજથી 5000 વર્ષ પહેલા જયારે ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને આ જ્ઞાન આપ્યું, આજની તારીખમાં આપણે જોઈએ છીએ કે જ્ઞાનમાં આપણે મેળવવાની આપણે એને કોશિશ કરીએ છીએ, સમજવાની કોશિશ કરીએ છીએ। કોઈ પણ એ જ્ઞાનમાં આપણને કોઈ ગ્રામેટિકલ મિસ્ટેક કે કોઈ પંક્ચ્યુએશન મિસ્ટેક કે કોઈ સ્પેલિંગ મિસ્ટેક કે કાંઈ આપણને જરૂરી નથી પડી। આજે આપણે જોઈએ કે કોઈ પણ આપણે પુસ્તક હોય તો એનું હર વખતે કંઈક ને કંઈક નવું એડિશન આવે, તો એમાં એ લોકોએ મોડિફિકેશન ને બધું કંઈક કરેલું હોય, ચેન્જીસ કરેલું હોય, પણ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એઝ ઇટ ઇઝ આપણી સામે પ્રસ્તુત થાય છે। ગમે તેટલા એના એડિશન ને બધા બહાર પડે તોય, એટલે બધી નવી આવૃત્તિ પડે છે, પણ એમાં કોઈ જાતનો સુધારો વધારાનો કે એમાં અદલા બદલી કે કાંઈ થતું નથી। એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ। તો ભગવાને આ જ્ઞાન સૌથી પહેલા સૂર્યદેવને આપ્યું। સૂર્યદેવનું બીજું નામ વિવાસન બી છે, અને પછી વિવાસન અથવા તો સૂર્યદેવે માનવોના પિતા એટલે કે પ્રીજેનિટર ઓફ ધ હ્યુમન કાઇન્ડ જે આપણે કહીએ, જેમ બધા અલગ અલગ મનુઓ હોય છે, એમને આપ્યું। અને ત્યાર પછી એ મનુએ આ જ્ઞાન આપણે ઈક્ષ્વાકુને આપ્યું।
તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગુરુ શિષ્ય પરંપરા વિશે નિર્દેશ કરે છે. હજી ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજા શ્લોકમાં કહે છે, એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું. એટલે કે જે સિક્વન્સ ભગવાને કીધી એ પ્રમાણે પછી એ જ્ઞાન જે છે એ ઉત્તરોત્તર રીતે બધા લોકોએ પ્રાપ્ત કર્યું. એટલે કે ગુરુ શિષ્ય પરંપરામાં એક તરફથી બીજા તરફ, બીજાથી ત્રીજા તરફ એ બધું જ્ઞાન પ્રાપ્ત થયું. અને એ વખતમાં શું છે, રાજાઓને જે મોટા મોટા બધા રાજાઓ લોકો હતા એને પણ રાજર્ષિઓ કહેવાતા. રાજર્ષિઓનો મતલબ શું? એટલે કે રાજા પ્લસ ઋષિ મુનિ. કારણ કે એ લોકો બધા એટલા સારા રાજા હતા, એ લોકો બધાને આ બધા વૈદિક જ્ઞાન હતું, આધ્યાત્મિક જ્ઞાન હતું, અને એવી રીતે પણ એ પોતાની પ્રજાજનોનું માર્ગદર્શન કરતા અને બધાને સારી રીતે પોતે પ્રજાને જનોને બધાને આ માર્ગદર્શન આપીને એવી રીતે આગળ વધારતા. એટલા માટે કહે છે ભગવાન શ્રી કૃષ્ણ કે આગળ થઈને બધા રાજ્યશ્રીઓ એ રીતે જાણ્યું. પરંતુ કાળાંતરે એટલે કે સમયના અંતરે એ પરંપરા તૂટી ગઈ. કઈ પરંપરા? તો કે જે ગુરુ શિષ્ય પરંપરામાં આ જ્ઞાન જે આવતું હતું એ તૂટી ગઈ અને તેથી આ જ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. હવે ડેફિનેટલી જ્યારે સિક્વન્સ તૂટી ગઈ એટલે કે ગુરુ પરંપરા તૂટી ગઈ ત્યારે બધા લોકોએ શું કર્યું, પછી આ જ્ઞાનને પોતપોતાના હિસાબે કંઈક ને કંઈક રીતે અલગ અલગ રીતે સમજવા લાગ્યા. ઘણા રીતે અલગ અલગ પોતાના ઇન્ટરપ્રિટેશન અને મિનિંગ કાઢવા લાગ્યા. જે સમજાય બરાબર છે, નો સમજાય ને નો મહત્વ આપે, અથવા તો એમાં કંઈક ને કંઈક પોતાનું ભેળસેળ અથવા ઉમેરું કરે, કંઈક ને કંઈક બાત કરી દે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ જે યથાર્થ રૂપમાં હતું એટલે કે જે સાચા રૂપમાં હતું એ લુપ્ત થયેલું જણાય છે અથવા તો ગાયબ થયેલું જણાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ જે ગુરુ શિષ્ય પરંપરામાં જે જ્ઞાન પોતે અર્જુનને હવે જે આપણને દેવા જઈ રહ્યા છે એ જે ઓરિજિનલ જે જ્ઞાન હતું એ આવી રીતે સમયના અંતરે પરંપરા તૂટવાના કારણે લુપ્ત થયેલું જણાય છે. એટલે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ત્રીજા શ્લોકમાં, એની પહેલા આપણે જે આ ગુરુ શિષ્ય પરંપરા છે એ આપણે સમજી લઈએ. ટોટલી આ જે ગુરુ શિષ્ય પરંપરા છે ને 4 પરંપરા આપણે ચાલે છે. એક આપણે બ્રહ્માજીની પરંપરા, બીજી આપણે લક્ષ્મીજીની પરંપરા, ત્રીજીની શિવ પરંપરા અને ચોથી બ્રહ્માજીના 4 પુત્રો હતા જે આજીવન બ્રહ્મચારી રહ્યા હતા. એટલે કે એને 4 કુમારો કહેવાય છે, સનક, સનાતન, સનંદન અને સનત કુમાર. તો એમાં મોટા આચાર્ય અલગ અલગ થઈ ગયા. બ્રહ્માજીની પરંપરામાં માધવાચાર્ય કરીને મોટા આચાર્ય થઈ ગયા. લક્ષ્મીજી પરંપરામાં રામાનુજાચાર્ય મોટા થઈ ગયા અને શિવ પરંપરામાં વિષ્ણુ સ્વામી નામે મોટા આચાર્ય થઈ ગયા અને 4 કુમારોની પરંપરામાં નિંબરકાચાર્ય કરીને મોટા આચાર્ય થયા. અને આપણે આજે ઇસ્કોનની પરંપરા જે છે એ કોના પરંપરામાં આવેલી છે? તો કે આ બ્રહ્માજીની જે પરંપરા છે એમાં આવેલી છે. તો આપણે એ પરંપરાને બી જોઈ લઈએ. અને તમને ખ્યાલ હોય તો આપણે જ્યારે પહેલો અધ્યાય લીધો હતો ત્યારે મેં આપને કીધું હતું કે આપણે જે શ્રીમદ ભગવદ્ ગીતા શ્રીલા પ્રભુપાદની જે લીધેલી છે એઝ ઇટ ઇઝ આપણે એને ફોલો કરીએ છીએ. અને એને શું કામે ફોલો કરીએ છીએ એ પણ આપણે જાણશું કે ભગવદ્ ગીતાને જો સમજવી હોય તો એ આપણે ગુરુ શિષ્ય પરંપરામાં જ આવેલી હોય તો એ રીતે આપણે એને સમજી શકીએ. તો આમાં આપણે જોશું કે શ્રીલા પ્રભુપાદજી બી આ જે બ્રહ્માજીની પરંપરા છે એમાં એમનો કેટલામો ક્રમાંક આવે છે અને કેવી રીતે પરંપરામાં આવેલા છે. તો આ રીતે આપણે બ્રહ્માજીની પરંપરા છે. સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણે આ જ્ઞાન બ્રહ્માજીને આપ્યું. બ્રહ્માજીએ પછી નારદ મુનિને આપ્યું. નારદ મુનિ બ્રહ્માજીના પુત્ર હતા. પછી વેદવ્યાસજીને આપ્યું. નારદ મુનિએ વેદવ્યાસ મુનિને આ જ્ઞાન આપ્યું. પછી જે મોટા મોટા આચાર્યો થઈ ગયા એ બધાના નામ છે. એમાં જે સૌથી મોટા આચાર્ય થયા પછી માધવાચાર્ય કરીને. પછી થયા આપણે પદ્માનિભા, પછી નરહરી, માધવા, અક્ષોદભયા, પછી જય તીર્થા, પછી આપણે જ્ઞાન સિંધુ, પછી દયાનિધિ, વિદ્યાનિધિ, રાજેન્દ્ર, જય ધર્મ, પુરુષોત્તમ, બ્રહ્મણ્ય તીર્થ, પછી વ્યાસ તીર્થ, પછી લક્ષ્મીપતિ, પછી માધવેન્દ્રપુરી, પછી ઈશ્વરપુરી અને આ આપણે લોર્ડ ચૈતન્ય એટલે કે ચૈતન્ય મહાપ્રભુ જે આપણે બંગાળના એક ગામમાં જેમને જન્મ પામેલો હતો પણ એ પણ ભગવાન કૃષ્ણના જ અવતાર આપણે કહી શકીએ. અને એ રીતે એમણે પછી આ હરે કૃષ્ણ મહામંત્રનો અથવા તો ભક્તિ માર્ગના રૂપે કેવી રીતે આપણે આગળ વધવું જોઈએ એની બહુ સરસ રીતે મોટો પ્રચાર કરેલો. અને ત્યાર પછીના જે મોટા મોટા આચાર્યો છે રૂપ ગોસ્વામી, પછી રઘુનાથજીવ, કૃષ્ણદાસ, નરોત્તમદાસ, પછી વિશ્વનાથ અને બલદેવ અથવા તો જગન્નાથ બાબા, ભક્તિ વિનોદ ઠાકુર, ગૌરી કિશોર, પછી આપણે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર જે આપણે ગુરુ હતા શ્રીલા પ્રભુપાદજીના. અને 32મા ક્રમાંકે છે આપણે ભક્તિ વેદાંત શ્રીલા પ્રભુપાદજી કે જેને આપણે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ આપણે ફોલો કરીએ છીએ. તો આ પ્રમાણે આપણે જોયું કે
જે ગુરુ શિષ્ય પરંપરા જે છે એમાંની એક જે બ્રહ્માજીની પરંપરા છે અથવા તો જે આપણે ઇસ્કોન પરંપરા જેની અંદર આવે છે એમાં શ્રીલા પ્રભુપાદજીનો મોટા જે આચાર્યો થઈ ગયા એમાં મોટા આચાર્ય તરીકે એમનો 32મો ક્રમાંક આવેલો છે અને એ રીતે આપણે એ પરંપરાને આપણે અહીંયા ફોલો કરીએ છીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા શ્લોકમાં કહે છે તે જ આ પ્રાચીન યોગ. તે જ આ પ્રાચીન યોગ એટલે કે શું? જે યથાર્થ રૂપમાં જે જ્ઞાન હતું એ જ્ઞાન, પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન એટલે કે ડેફિનેટલી એ જે જ્ઞાન હતું એ આપણને પરમેશ્વર વિશેનું જ્ઞાન આપે છે આપણને. એટલા માટે કહે છે કે પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું. એટલે કે ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ એ ઓરિજિનાલિટી રૂપમાં જે યથાર્થ રૂપમાં જ્ઞાન હતું પોતાના મુખ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણને વર્ણવી રહ્યા છે. શું કામે? તો કે કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે. તો આ પણ એ બહુ સરસ મજાની આપણે અહીંયા સમજવાની ચીજ છે. જો ભગવદ્ ગીતાને આપણે સમજવી હોય ને તો ડેફિનેટલી એમાં પૂરેપૂરી આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા તો હોવી જ જોઈએ, પણ આપણે પણ ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત હોવા જોઈએ. તો જ છે ને આપણે ભગવદ્ ગીતાને સમજી શકીએ. નહીં તો આપણે એક પુસ્તકની તરીકે અથવા એક આધ્યાત્મિક પુસ્તક તરીકે બીજો આપણે ઘણીવાર વાંચી જઈએ ને તોય પણ જો આપણને પૂરેપૂરી આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા ન હોય અને આપણે ભક્તિમાં પ્રવૃત્ત ન થયેલા હોય તો પણ એ આપણને સમજવી બહુ મુશ્કેલ પડે છે. આપણે ઘણીવાર તો કાંઈ જ ન સમજાય આપણને. એટલા જ કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના શબ્દોમાં વર્ણવે છે કારણ કે તું મારો ભક્ત છે એટલા માટે હું તને કહી રહ્યો છું. અને હજી આગળ કહે છે કે તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે. એટલે કે આમાં ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું અને આધ્યાત્મિક જ્ઞાનના ઘણા બધા રહસ્યો છુપાયેલા છે. એ બધા રહસ્યોને આપણે ત્યારે સમજી શકીએ જ્યારે આપણે એક ભક્ત રૂપે આપણે એ જ્ઞાન પ્રાપ્ત કરવાની આપણે કોશિશ કરીએ તો. નહીં તો ખાલી જો ચોપડી રૂપે વાંચીએ તો આપણને કાંઈ સમજાય નહીં. પછી હવે અર્જુનનો પ્રશ્ન થાય છે. અર્જુન પૂછે છે, બહુ વિનમ્ર ભાવે પૂછે છે કે અર્જુને કહ્યું આપનો જન્મ તો અર્વાચીન કાળમાં થયો છે એટલે કે મોડર્ન ટાઈમમાં, અને સૂર્યદેવ વિવાસુરનો જન્મ તો પ્રાચીન કાળમાં એટલે કે એન્શિયન્ટ ટાઈમમાં થયો છે. તો પછી હું કેવી રીતે સમજો કે પ્રાચીન કાળમાં આપે તેમને આ વિદ્યાનો ઉપદેશ આપ્યો હતો? ડેફિનેટલી સેજે કોઈના બી મનમાં પ્રશ્ન જાગે, કારણ કે આગલા શ્લોકમાં ભગવાને શું કીધું? તું મારો મિત્ર છે અને ભક્ત છે એટલા માટે હું તને જ્ઞાન આપીશ. એટલે કે મોરઓલેસ બંને સેમ એજના હતા, થોડો ઘણો ફરક હતો. તો પછી અર્જુનને થાય ને કે અત્યારે તો મારા મિત્ર તરીકે તમે મારી સામે ઉભા છો, તો પછી તમે આ જ્ઞાન કેવી રીતે એટલા વર્ષો પહેલા સૂર્ય ભગવાનને આપ્યું, સૂર્ય ભગવાને પછી મનુને આપ્યું, મનુ ઈક્ષ્વાકુને આપ્યું? ડેફિનેટલી કોઈને પણ આ પ્રશ્ન થાય. તો આના સંદર્ભમાં બી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પછી આગળ સોરી 5મા શ્લોકમાં કહે છે, શ્રી ભગવાન બોલ્યા, તારા અને મારા અનેકાનેક જન્મ થઈ ચૂક્યા છે. હું તે બધાને યાદ રાખી શકું છું, પરંતુ હે પરંતપ તું તેને યાદ રાખી શકતો નથી. હવે તમે જુઓ, જ્યારે આપણે બીજા અધ્યાયનો 12મો શ્લોક લેતા હતા, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે એવું નહોતું કે હું ન રહ્યો હોઉં કે તું ન રહ્યો હોઉં કે આ બધા રાજાઓ ન રહ્યા હોય, અને એવું પણ નથી કે ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. ત્યારે કદાચ આપણને ઓછું સમજાય એ શ્લોક ત્યારે, પણ એ શ્લોક અને આ શ્લોકને જો આપણે કનેક્ટ કરીએ તો આપણને કેટલું સરળ રીતે સમજાઈ જાય કે ભગવાન ત્રિકાળ જ્ઞાની હતા. કારણ કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સ્પષ્ટ રૂપમાં કહે છે કે તારા અને મારા અનેકાનેક જન્મો થઈ ચૂક્યા છે. અહીંયા જન્મનો મતલબ શું છે કે અલગ અલગ શરીરો મળ્યા છે આપણને. એટલા માટે કહે છે કે હું બધાને યાદ રાખી શકું છું. એટલે ભગવાનને બધું યાદ છે. ભગવાનને ભૂતકાળનું બી યાદ છે, વર્તમાનનું બી યાદ છે, અને ભવિષ્યમાં પણ શું થવાનું છે એ બધું યાદ છે. પણ એટલા માટે અર્જુનને કહે છે કે તું તેને યાદ રાખી શકતો નથી. ત્યારે આપણી યાદશક્તિ શું હોય છે? બહુ કાચી હોય છે. આગલા જન્મનું તો શું, આપણે ઘણી વાર તો છે ને આપણે ગઈકાલે શું જમ્યા હતા બંને ટાઈમ એ પણ છે ને આપણને ઘણી વાર યાદ નથી રહેતું. તમે કહો ઘણી વાર એવું થાય છે કે નહીં? કોઈ તમને પૂછે કે ગઈકાલે તમે શું જમ્યા હતા, તમે પહેલા તો યાદ કરવું પડશે, તરત મળશે જ નહીં જવાબ આપણને. તો આપણી યાદદાસ્ત એટલી કાચી છે કે આપણને ગઈકાલ સુધાનું યાદ રાખી શકતા નથી આપણે, તો પછી એટલું બધું ક્યાંથી પાછળનું યાદ રાખી શકીએ આપણે? એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હું બધું યાદ રાખી શકું છું પણ તું યાદ રાખી શકતો નથી. એટલા જ માટે તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ જ્ઞાન મેં પહેલા સૂર્યને આપ્યું, પછી મનુને આપ્યું, ને પછી વિવાસવનને એટલે કે ઈક્ષ્વાકુને મળ્યું. હવે અહીંયા જે ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે જે સૂર્ય ભગવાનને જ્ઞાન આપ્યું, એટલે કે આપણે એક ટાઈમ લાઈન સમજી લઈએ કે ભગવાને કેટલા વર્ષો પહેલા ભગવદ્ ગીતા સંભળાવેલી હશે અને કેવી રીતે આપણે આ પૃથ્વી ઉપર આવી, અને આ રીતે આપણે એ એક જે સમયનો કાળ છે આપણે જે આપણે જાણ્યું હતું ને કે
આપણને 5 અગત્યના વિષયો મળશે ભગવદ ગીતામાંથી. એમાં કાળનું અથવા સમયનું પણ જ્ઞાન છે. તો આપણે હવે એ જરા સમજી લઈએ કે એ કેવી રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણે કેટલા વર્ષો પહેલા એ સૂર્ય ભગવાનને જ્ઞાન આપ્યું હતું. આપણે નીચે રાઈટ હેન્ડ કોર્નર થી આપણે શરૂ કરીએ. ઓકે, આજે વિજય માતાજી જોઈન કરેલું છે. હરે કૃષ્ણ વિજય માતાજી, નથી લાગતા. ઓકે, ચાલો તો આપણે પેલા નીચે રાઈટ હેન્ડ કોર્નર થી શરૂ કરીએ. સૌથી પહેલા આવે છે આપણે કલયુગ. કલયુગ આપણે કહેવાય છે 4,32,000 વર્ષનો હોય છે. પછી આને જયારે આપણે 2 ગુણીએ આપણે એટલે થાય આપણે દ્વાપર યુગ, એટલે કે 8,64,000 નો. અને 4,32,000 ને જ આપણે 3 ગુણીએ એટલે થાય આપણે ત્રેતાયુગ, એટલે કે 12,96,000 વર્ષનો. અને 4,32,000 ને જ આપણે 4 ગુણીએ એટલે કે લગભગ 17,28,000 વર્ષ થયા, એટલે કે સતયુગનો પીરિયડ હોય છે. હવે આ ચારે મળી જાય ને, એટલે કે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કલયુગ, એ ચારે મળી જાય ત્યારે એને કહેવાય કે એક યુગ, આપણે કમ્પ્લીટ યુગ આપણે. અને આવા 4 યુગ એટલે કે દિવ્ય યુગ થયો આપણે, જેનું નામ આપણે આપીએ દિવ્ય યુગ. ચારેય યુગ મળીને કહેવાય દિવ્ય યુગ. અને આવા આપણે દિવ્ય યુગ આપણે 71 દિવ્ય યુગ ભેગા થાય એટલે કે આપણે એક મનુનું જીવન થયું. આપણે ટોટલ એવા 14 મનુ છે. આપણે આગલા અધ્યાયમાં બી જાણશું કે આપણે અત્યારે 7મા મનુમાં આપણે જીવી રહ્યા છીએ. તો આપણા 71 દિવ્ય યુગ થાય ભેગા, એટલે કે પછી ઈ શું, એટલે કે એને કહેવાય મન્વંતર, એટલે કે એક મનુનું જીવન. અને આવા આપણે 14 મનુનું જીવન થાય એટલે કે બ્રહ્માજીનો છે અડધો દિવસ ગણાય. આપણે જેમ જાણીએ છીએ કે દિવસ અને રાત્રિ ટૂંકમાં આપણે અડધા ગણીએ, 12 કલાકનો દિવસ ગણીએ અથવા 12 કલાકની આપણે સંધ્યા ગણીએ. તો નોર્મલી બધું એ જે છે ટાઈમ પીરિયડ એક્ઝેક્ટલી 12 કલાક હોતો નથી. જેમ કે અત્યારે હમણાં ઉનાળાનો સમય ચાલે છે તો થોડોક દિવસનો સમય વધારે હોય, ત્યારે શિયાળાના સમયમાં રાત્રિનો સમય વધારે હોય. એટલે કે આવી રીતે 14 મન્વંતર પ્લસ 15 સંધ્યા, એટલે બંને મળીને આપણે બ્રહ્માજીનો એક આખો કમ્પ્લીટ દિવસ થાય આપણે, જેને આપણે કહેવાય કલ્પ. અને આ કલ્પને આપણે જયારે 360 ગુણીએ ત્યારે બ્રહ્માજીનું આપણે 1 વર્ષ થાય આપણે. એટલે કે પછી એને જો હજી 100 ગુણીએ એટલે કે ટોટલ આપણે એક કલ્પને 36,000 થી ગુણીએ આપણે, તો બ્રહ્માજીનું આખું આયુષ્ય આવી ગયું. અને આ આયુષ્ય લગભગ ગણતરીના હિસાબે થાય છે 311.04 ટ્રિલિયન યર્સ. અને 1 ટ્રિલિયન એટલે કે લગભગ એકડો પછી આપણે 12 મીંડા આવ્યા. એ રીતે એટલું લાંબુ બ્રહ્માજીનું આયુષ્ય છે આપણે. અને પછી ફરીથી પાછું વિનાશ થાય છે બધો, અને ફરીથી પાછું પુનઃસર્જન થાય છે. તો આ રીતે આપણે સમજી શક્યા જે આખું અત્યાર સુધીનું જે ભગવાન શ્રી કૃષ્ણ જે જ્ઞાન આપ્યું ને, કે આપણે સૌથી પહેલા બ્રહ્માજીને આપ્યું, પછી વિવાસ્વન એટલે કે પછી મનુને મળ્યું, અને મનુ પછી ઈક્ષ્વાકુને. તો આટલા વર્ષો પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આ જ્ઞાન ભગવદ ગીતાનું જ્ઞાન આપેલું હતું. હવે આને ટૂંકમાં આપણે સમજી લઈએ એક સ્લાઇડ દ્વારા, કે ટોટલ આપણે શું છે, બ્રહ્માજીનો 1 સેકન્ડ એટલે કે આપણા 1 લાખ વર્ષો થાય લગભગ. અને એને એ બ્રહ્માજીની 1 સેકન્ડને આપણે 60 ગુણીએ એટલે કે બ્રહ્માજીની 1 મિનિટ બરાબર આપણા 60 લાખ વર્ષો. અને એ 1 મિનિટ એટલે કે એવા પાછા 60 ગુણીએ એટલે કે 1 કલાક, એટલે બ્રહ્માજીનું 1 કલાક બરોબર આપણા 36 કરોડ વર્ષો. અને એને પાછા 24 ગુણીએ એટલે કે બ્રહ્માજીનું 1 દિવસ અથવા જે કલ્પ આપણે કહીએ, એટલે આપણા લગભગ થાય અહીંયા આ ભૌતિક દુનિયાના પ્રકૃતિના આપણે 8 અબજ ને 64 કરોડ વર્ષો થયા. તો આને પાછા આને આપણે 360 અને પછી પાછા 100 ગુણીએ ત્યારે આપણે બ્રહ્માજીનું આપણે આખું આયુષ્ય આવ્યું. એટલે કે આટલા વર્ષો જૂનું આ જ્ઞાન છે આપણે. હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ 6થા શ્લોકમાં શું કહે છે. જોકે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી. ભગવાન અજન્મા છે. કારણ કે તમે કહેશો કે પહેલા તો ભગવાને કીધું કે તારા અને મારા અનેક જન્મો થઈ ગયા છે. એ શું ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવવા માટે કહે છે કે ભાઈ એ જન્મ દ્વારા સમજી શકે છે ને, કે ભાઈ આપણે અલગ અલગ મૃત્યુ પામીએ પછી પાછું નવો જન્મ થાય ને એવી રીતે. એટલા માટે એને જન્મ માટે કહે છે. ફરીથી પાછું એ સમજાવવા માટે અહીંયા કહે છે કે જોકે હું અજન્મા છું, એટલે એને ક્લેરિફાય કરવા માટે કહે છે. પોતાની જે સ્થિતિ છે અલગ તારવીને આપીને કહે છે કે જોકે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી. એટલે કે ભગવાનનો જે દેહ જે છે એ કદી નાશ પામતો નથી. અને ભગવાનનો દેહ જે છે એ આપણા શરીર કરતા સંપૂર્ણ રીતે અલગ છે. 2-3 ટાઈપના ફરક હોય છે ભગવાનના દેહમાં અને આપણા દેહમાં. સૌ પ્રથમ પહેલા તો દેહ શું, આપણો દેહ અલગ હોય છે અને આપણી આત્મા અલગ હોય છે. ત્યારે ભગવાનના દેહ અને આત્મામાં કોઈ ફરક નથી, સંપૂર્ણ રીતે પૂરું એક જ હોય છે. પરમાત્મા છે આપણે ભગવાન શ્રી કૃષ્ણ. અને બીજું શું, આપણું દેહ અલગ હોય છે એટલે એમાં શું, નાડીઓ, હાડકા, માંસ, લોહી ને એ બધું રહેલું હોય છે. અને એ રીતે આપણો
શરીર પણ અલગ થઈ જાય છે અને આપણો આત્મા અલગ હોય છે. ત્યારે ભગવાનનો જે આત્મા અને દેહ અલગ નથી હોતું, એટલા માટે ભગવાનમાં આવા નાડી, લોહી, માંસ એવું ટાઈપનું નથી હોતું, પણ પોતે દિવ્ય દેહ હોય છે. અને બીજો ફરક એ હોય છે આપણા દેહમાં અને ભગવાનના દેહમાં, કે આપણે અમુક ઇન્દ્રિયથી આપણું અમુક જ કામ કરી શકીએ. જેમ કે આપણે આંખથી આપણે જોવાનું કરીએ અને કાનથી સાંભળી શકીએ. પણ હવે કોઈ આપણને કે તમે કાનથી સાંભળી શકો છો, આંખથી જોઈ શકો છો, તો એ ન થઈ શકે આપણાથી. ત્યારે ભગવાનનો જે દિવ્ય દેહ છે એમાં શું ભગવાન શ્રી કૃષ્ણ પોતાની કોઈ પણ ઇન્દ્રિયોથી કોઈ પણ કામ કરી શકે, અથવા તો શરીરના કોઈ પણ અંગથી પણ કોઈ પણ કામ કરી શકે. જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ હાથથી જોઈ બી શકે, પગથી બોલી બી શકે, અથવા તો બીજી કોઈ ઇન્દ્રિયોથી કાંઈ પણ કામ કરી શકે, કારણ કે એમના વચ્ચે કોઈ એમનો ફરક છે નહીં. અને ત્રીજો મહત્વનો ફરક આપણા શરીરમાં અને ભગવાનના દેહમાં એ છે કે આપણો જે છે દેહ આ ત્રિગુણી માયાના અંડર રહેલો છે, એના હેઠળ રહેલો છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જે દેહ છે આ ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ આવતો નથી, પણ એ ત્રિગુણી માયાના નિયંતા છે, અથવા તો એમના કંટ્રોલમાં રહેલી હોય છે. તો આ રીતે આપણે સમજ્યા કે ભગવાનનો દિવ્ય દેહ શું કામ કહેવાય છે, અને આપણો દેહ જે છે એ સામાન્ય દેહ શું કામે કહેવાય છે. અને આવી જ રીતે ભગવાનનો દેહ છે કદી નાશ પામતો નથી, પણ ભગવાન શ્રી કૃષ્ણ અંતર ધ્યાન થઈ જાય છે. પછી તથા હું સર્વ જીવોનો સ્વામી છું. ડેફિનેટલી જેટલા બી ટાઈપના જીવો છે બધાના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધા આગલા અધ્યાયોમાં આપણને સ્પષ્ટ કરશે. છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે સ્વયં પ્રગટ થાય છે. હવે અહીંયા જે પ્રમાણે ભગવાન પ્રગટ થયા હતા એ પ્રાગટ્યની પણ આપણે લીલા સમજી લઈએ. આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ કંસના કારાગૃહમાં થયા હતા, કારણ કે દેવકી માતા અને વસુદેવજીને કારાગૃહમાં પૂરવામાં આવેલા હતા દેવકીના સગાભાઈ કંસ દ્વારા. તો જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થવાના હતા ત્યારે સૌ પ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ આપણે વસુદેવજીના હૃદયમાં પ્રગટ થાય છે, અને પછી વસુદેવજીના હૃદયમાંથી દેવકી માતાના ગ્રહમાં પ્રવેશે છે. અને પછી દેવકી માતાના ગ્રહમાંથી પોતે ચતુર્ભુજ રૂપમાં પોતાનું જે મૂળ રૂપ છે એ રૂપ, એટલે કે શંખ ચક્ર પદ્મ ગદા વાળું જે 4 હાથવાળું જે રૂપ છે એ રૂપમાં સૌ પ્રથમ વસુદેવજી અને દેવકી માતાજી સમક્ષ પ્રગટ થાય છે. અને પછી જયારે વસુદેવજી અને દેવકી માતાજી એમને કહે છે કે હું આપને બાળ રૂપમાં જોવા માંગુ છું, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એના ચતુર્ભુજ રૂપમાંથી એક બાળકના રૂપમાં એમની સામે આવે છે. એટલે કે આ રીતે આપણે ભગવાનના દિવ્ય પ્રાગટ્યનો આપણે જાણ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે પ્રગટ થયા હતા. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, અહીંયા એની પહેલા આપણે અત્યાર સુધીમાં ભગવાનના જે સ્વાંશ અવતાર છે ને, એટલે કે સ્વયં અવતાર કહેવાય. ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં જે પ્રગટ થાય છે ને, બધા અલગ અલગ જે અવતારો થયા છે 10 અવતાર, આપણે એ બી આપણે થોડાક જોઈ લઈએ. આપણે મત્સ્ય અવતારથી શરૂ થયા હતા. મત્સ્ય અવતાર એટલે કે એક માછલીનો અવતાર લીધો હતો પહેલા ભગવાને. પછી આપણે કુર્મા અવતાર એટલે કાચબાનો આપણા અવતાર લીધો હતો. પછી આપણે વરાહ અવતાર, અને એટલે કે આપણે ડુક્કરનો અવતાર લીધો હતો. પછી આપણે નરસિંહ અવતાર એટલે કે અડધું શરીર સિંહનું હતું અને અડધું શરીર આપણે માનવનું હતું, અને ત્યારે એમણે હિરણ્યકશ્યપનો વધ કર્યો હતો. પછી વામન અવતાર પછી પરશુરામ અવતાર પછી રામ અવતાર પછી બુદ્ધ અવતાર, કૃષ્ણ અવતાર પછી બુદ્ધ અવતાર, અને બુદ્ધ અવતાર પછી આપણે કલ્કી અવતાર. આ રીતે આપણે ભગવાનના 10 અને સ્વાંશ અવતાર કહેવાય છે, એટલે કે સ્વયં પોતે પ્રગટ થયા છે. હવે 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણ ક્યારે પ્રગટ થાય છે, તો કે હે ભરતવંશી, જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે, તે વખતે હું સ્વયં અવતરું છું. એટલે કે પોતે પ્રગટ થાય છે પોતાના ઈચ્છા પ્રમાણે. શું કામે, તો કે ભાઈ ક્યારેક એટલે કે ભાઈ જ્યારે ધર્મનું પતન થાય છે. તો જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા હતા ત્યારે આપણે જોઈએ કે ડેફિનેટલી મહાભારતનું યુદ્ધ તો થયું હતું જ, પણ એ ટાઈમમાં શું ઘણું બધું આપણે ધર્મનું પતન થયેલું હતું અને અધર્મનું વર્ચસ્વ વધી ગયું હતું. કારણ કે આપણે જોઈ શકીએ છીએ કે એ ટાઈમમાં બી આપણે કુરુક્ષેત્રના યુદ્ધ ભૂમિ પહેલા કેટલો બધો અધર્મ પ્રવૃત્ત થયેલો હતો. આપણે એ રાજ્યસભામાં બી આપણે દ્રૌપદીના ચીરહરણ કરવાની કોશિશ કરવામાં આવેલી હતી. એટલે કે એ રીતે આપણે કહી શકીએ કે ભાઈ ઘણો ખરો આપણે પ્રજા બી પણ આપણે સુરક્ષિત નહોતી આપણે. અને એ ટાઈમમાં ઘણા બધા અસુરો હતા, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે પોતે આવીને કેટલા બધા અસુરોનો વધ કર્યો, ઇન્ક્લુડિંગ કંસનો પણ એમાં સમાવેશ થઈ જાય છે. અને એવા બધા અસુરો બી અધર્મ ઘણો બધો પ્રવૃત્ત થયેલો હતો. એટલા માટે ધર્મનું આપણે પતન થયેલું હતું એ રીતે ગણી શકીએ. તો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે અવતરિત થાય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ બતાવશે કે ભાઈ પોતે શું કામે અવતરિત થાય છે. પહેલા આપણને બતાવ્યું ક્યારે, હવે બતાવે છે આપણને શું કામે.
તો પહેલા ભગવાન શ્રી કૃષ્ણ 8મા શ્લોકમાં કહે છે ભક્તોનો ઉદ્ધાર કરવા અને દુષ્ટોનો વિનાશ કરવા તથા ધર્મના સિદ્ધાંતોની પુનઃસ્થાપના કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રગટ થાઉં છું. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ 3 કારણો બતાવે છે આપણને પોતાને પ્રગટ થવાના. પહેલો ઉદ્દેશ શું છે એમનો? તો કે ભાઈ ભક્તોનો ઉદ્ધાર કરવા. બીજો ઉદ્દેશ શું છે? તો કે દુષ્ટોનો વિનાશ કરવા. ત્રીજો ઉદ્દેશ શું છે? તો કે ભાઈ ધર્મની પુનઃસ્થાપના કરવા માટે. તો આ ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે પ્રગટ થયા હતા ડેફિનેટલી એમણે ભક્તોનો તો ઉદ્ધાર કર્યો હતો જ. અર્જુન છે, આપણે પાંડવો છે, એ બધાના મોટા મોટા ભક્તો હતા અને કેવી રીતે એમની જીવાદોરી પોતાના હાથમાં લઈને કુરુક્ષેત્રનું યુદ્ધ ભૂમિ ઉપર એમનું રક્ષણ કર્યું, યુદ્ધ લડાવ્યું અને સાથે સાથે યુદ્ધ જીતાડ્યું બી. એટલે કે આવી રીતે એમણે ઘણા બધા એના પોતાના ભક્તોનો ઉદ્ધાર કર્યો હતો અને દુષ્ટોનો વિનાશ, ડેફિનેટલી ઘણા બધા અસુરોનો એમણે વિનાશ કર્યો હતો અને ધર્મના સિદ્ધાંતોની પુનઃસ્થાપના. અને જ્યારે મહાભારતનું યુદ્ધ થયા પછી આપણે જાણીએ છીએ કે ભાઈ યુધિષ્ઠિર મહારાજે પણ લગભગ 100-125 વર્ષ રાજ કર્યું હતું અને ત્યાર પછી પરીક્ષિત મહારાજ એમના પુત્રના પુત્ર એટલે કે અભિમન્યુના પુત્ર પરીક્ષિત મહારાજે રાજ કર્યું હતું અને એ રીતે ત્યારે પૂરેપૂરો ફરીથી આપણે કહી શકીએ ભાઈ દ્વાપર યુગ આપણે હતો અને ત્યારે બધા લોકો સત્માર્ગમાં ચાલતા હતા. એટલે કે આ રીતે ધર્મની પૂરેપૂરી ત્યારે પુનઃસ્થાપના થઈ હતી ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે અવતરિત થયા હતા ત્યારે. એટલે કે એમને જેમના 3 ઉદ્દેશ હતા એ પણ એને સરસ રીતે ત્યારે પૂર્ણ કર્યા હતા. હવે આપણને એમ થાય કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણમાં તો આ બધી શક્તિઓ છે તો પછી એને અવતરિત કરવાની શું જરૂર હતી પોતાને? એ તો એમના ધામમાં બેઠા બેઠા બી બધા અસુરોનો અને બધા દુષ્ટોનો વિનાશ કરી શકતા હતા. તો ડેફિનેટલી વાત સાચી છે, ભગવાન શ્રી કૃષ્ણ પાસે બધી શક્તિ છે, સંપૂર્ણ માત્રામાં શક્તિ છે અને પોતાના ધામમાં બેસીને પણ આ બધા દુષ્ટોનો વિનાશ કરી શકે છે. અને જો દુષ્ટોનો વિનાશ થઈ જાય તો ઓટોમેટિકલી એના ભક્તોનું રક્ષણ બી થઈ જાય અને ધર્મની પુનઃસ્થાપના થઈ જાય. પણ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? આ સૌથી પહેલું કારણ શું બતાવે છે? તો કે ભક્તોનો ઉદ્ધાર કરવા. એટલે કે જ્યારે જ્યારે એના ભક્તો એને પુકારે છે, એના ભક્તો એને બોલાવે છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે એના ભક્તોનો અવાજ સાંભળે છે, પુકાર સાંભળે છે અને પોતે સ્વયં આવીને એ લોકોને દર્શન આપે છે અને એ લોકો જે કાંઈ પણ આપણે પ્રોબ્લેમમાં કે ડિફિકલ્ટી હોય એમાંથી એમનો ઉદ્ધાર કરે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનો પહેલો ઉદ્દેશ શું છે? તો કે ભક્તોનો આપણે પુકાર સાંભળવાની, ભક્તોને ઉદ્ધાર કરવાનો, ભક્તોને બચાવવાના, ભક્તોને રક્ષણ આપવાનું. અને બાકી તો ડેફિનેટલી પોતે આવે તો ઓટોમેટિકલી દુષ્ટોને બધાનો વિનાશ થવાનો જ છે અને ધર્મની પુનઃસ્થાપના થવાની જ છે. પણ એનો જે મોટો ઉદ્દેશ હોય છે એ ભક્તો માટે ભગવાન શ્રી કૃષ્ણ આવે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 9મા શ્લોકમાં કહે છે કે હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે. એટલે આપણે અત્યાર સુધી જાણ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે પ્રગટ થયા હતા, ક્યારે પ્રગટ થયા હતા, શું કામે પ્રગટ થાય છે, એ બધું આપણે જાણ્યું. અને હવે પછી આપણને ભગવાન શ્રી કૃષ્ણ આ જ અધ્યાયમાં થોડા ઘણા એના કર્મો વિશે પણ આપણને જણાવશે. અને એ કહે છે કે જે આવી દિવ્ય પ્રકૃતિને જાણે છે તે આ શરીરને ત્યજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે. આપણને કેટલું સહજ લાગે અહીંયા. અરે આટલું ઈઝી છે. ભગવાનના પ્રાગટ્યનું પણ મેં જાણી લીધું, ભગવાનના દિવ્ય કર્મો વિશે બી હું જાણી લઈશ, તો શું હું જ્યારે મરીશ ત્યારે મને મુક્તિ પ્રાપ્ત થશે? ફરીથી પાછું મારે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં નહીં ફસાવવું પડે? આટલું ઈઝી છે? શું આટલું ઈઝી લાગે છે આપણને બધાને? ના પ્રભુજી. કામ ક્રોધ રોગ મત્સરથી અડગું રહેવું પડે. ડેફિનેટલી બરોબર છે. તો પછી જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને પછી આગલા શ્લોકમાં બધું સોરી ઓલા સ્લાઇડ મોડમાં વહી ગયું છે. સોરી ઓલા નોટેલ મોડમાં વહી ગયો હતો. તો આપણને અહીંયાથી લાગે કે ભાઈ આટલું સહજ છે, તો કે ના, ડેફિનેટલી આટલું સહજ નથી. ધન્યવાદ અક્ષય પ્રભુજી. વિજય માતાજી, આપ જોડાઈ ગયા છો અત્યારે? હા પ્રભુજી. ઓકે, ચાલો તો આપણે કોસ્ટ બનાવી દઉં છું. માતાજી આપ દેખાતા નથી. હા, ઓકે.
હા માતાજી, આપણે કોર્સ બનાવી દીધા છે. તે પ્રભુજી. તો એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ પછી આપણને 10મા શ્લોકમાં કહે છે કે આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને અને મારું શરણ લઈને અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. એટલે કે જે પ્રમાણે આગળ ભગવાને બતાવ્યું કે જો મારા દિવ્ય પ્રાગટ્યની અને મારા દિવ્ય કર્મોને પણ જે લોકો જાણી લે છે એ લોકો પણ સનાતન ધામને પામે છે અને ફરીથી જન્મ મૃત્યુમાં પામતા નથી. તો એને સમજવા માટે પણ આપણે શું લાયકાત કેળવવી જોઈએ, એ પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ 10મા શ્લોકમાં બતાવે છે કે આસક્તિ એટલે કે ભાઈ ઘણી બધી ચીજોમાં આપણને મોહ માયા અને આપણને આ બધા ભૌતિક દુનિયામાં આકર્ષણોમાં આપણને આસક્તિ હોય છે. આ મેળવી લઉં, ઓલું મેળવી લઉં, આને પ્રાપ્ત કરી લઉં, ઓલી જગ્યાએ વયો જાઉં, આવી ઘણી બધી આસક્તિ હોય છે. સાથે સાથે આપણને ભય તથા ક્રોધ પણ હોય છે. એટલે ભય એટલે આપણને મૃત્યુનો બી ભય હોય છે અને આપણને ફ્યુચરનું પણ ટેન્શન હોય છે કે ભવિષ્યમાં શું થશે. અને ડેફિનેટલી ઘણીવાર આપણને ક્રોધ બી આવે છે, ગુસ્સો બી આવે છે. જ્યારે આપણી ઈચ્છા મુજબ કામ નથી થતું ત્યારે આપણને ક્રોધ બી આવે છે. એટલે કે આ બધાથી જો આપણે મુક્ત થઈએ તો આસક્તિ, ભય અને ક્રોધથી મુક્ત થઈને પછી બીજી આગળ કન્ડિશન શું બતાવે છે કે સંપૂર્ણ રીતે મારામાં લીન થઈને, એટલે કે કન્ટિન્યુઅસલી આપણે ભગવાનનું સ્મરણ કરવાનું છે. બધી ચીજોમાં ભગવાનને સાથે લઈને આપણે ચાલવાના છે. બધી ચીજોમાં ભગવાનને જોડીને આપણે ચાલવાના છે. તો આપણે કહી શકીએ કે બધી વાતમાં આપણે કાંઈ પણ કરીએ પહેલા ભગવાનનું વિચારવાનું છે કે ભાઈ હું આ ચીજ પ્રાપ્ત કરવા જાઉં છું, મારા ભગવાન માટે કેવી રીતે હું કામમાં લઈ શકું. એટલે કે આવી રીતે બધી વાતમાં આપણે પહેલા જો ભગવાન વિશે વિચારીએ તો આપણે કહી શકીએ ભાઈ સંપૂર્ણ રીતે આપણે ભગવાનમાં લીન થયેલા છે. અને હજી હવે આગળ કહે છે કે મારું શરણ લઈને ડેફિનેટલી જો બધી વાતોમાં આપણે ભગવાનનું શરણાગતિ લઈએ અને ભગવાન ઉપર જ ભરોસો રાખીએ, ભગવાન ઉપર જ બધું છોડી દઈએ અને જે થાય છે ભગવાનની મરજીથી થાય છે એ પ્રમાણે આપણે સમજી લઈએ અને એવો ભાવ આવે તો ડેફિનેટલી આપણે કમ્પ્લીટ શરણાગતિ લીધેલી કહેવાય ભગવાનની. નહીં તો આપણે હજી આપણે અહમ ભાવ હોય, આ તો હું કરી લઈશ, આ તો મારાથી થઈ જશે, નહીં તો મારી મરજી પ્રમાણે થશે અને ભગવાનના ઉપર આપણે ભરોસો ન રાખીએ તો એ પણ આપણી કમ્પ્લીટ શરણાગતિ ન થઈ. ભલે તકલીફો આવે તોય આપણે ભગવાનનું સ્મરણ ન છોડવું જોઈએ અને ભગવાનની શરણાગતિ લઈને જ આપણે આગળ વધવું જોઈએ. તો આવી રીતે જો આપણે કરીએ તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અનેક મનુષ્ય ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે. તો એના સંદર્ભમાં બી અહીંયા બધા એક્ઝામ્પલ આપે છે એ પણ આપણે જોઈ લઈએ. આપણે બ્રહ્માજીના 4 પુત્રો છે, સનક, સનાતન, સનંદન અને સનત કુમાર, બધા મુક્ત પ્રાપ્ત થયેલા હતા. આ આપણે પ્રહલાદ મહારાજ છે, આ આપણે નારદ મુનિ છે, અહીંયા આપણે પરીક્ષિત મહારાજ છે, પછી આપણે અંબરીશ મહારાજ છે, પછી આપણે ભીષ્મ પિતામહ છે, એવી જ રીતે આપણે દેવહૂતિ માતા જે છે, આ બધા લોકોએ શું છે આવી રીતે ભગવાનની શરણાગતિ લીધી હતી. કમ્પ્લીટ રીતે આસક્તિ, ભય અને ક્રોધથી મુક્ત થયેલા હતા અને ભગવાનનું નામ સ્મરણ કરતા હતા. આવા બધા દાખલાઓ આપણી સામે છે કે જો આ રીતે ભગવાનને આપણે દિવ્ય પ્રાગટ્ય અને એમના કર્મોની, કારણ કે ભગવાનના કર્મોને કરવાના છે. આગલા શ્લોકમાં આપણે એ જ જોશું આપણે કે આવી જ આપણે જ્ઞાન પ્રાપ્ત કરીએ તો ડેફિનેટલી આપણે પણ ભગવાનનો પ્રેમ પ્રાપ્ત કરી શકીએ. ક્યારે? ત્યારે આપણે ભગવાનના ધામમાં જઈએ, એટલે કે ફરીથી આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં ફસાવવું ન પડે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના કર્મો વિશે બતાવે છે. ભૌતિક પ્રકૃતિના 3 ગુણો તથા તેમની સાથે સંકળાયેલા કર્માનુસાર માનવ સમાજના 4 વર્ણોની રચના મેં કરી છે. તો આ જે છે આપણે 4 વર્ણો એટલે ક્યાં 4 વર્ણ? કોણ કહેશે મને? બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. બરાબર. આ શું છે? આપણે સોસાયટી અથવા સમાજનું આ 4 રીતે ડિવિઝન થયેલું છે: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. તો એનો બેઝ શું છે? એ ડિવિઝનનો અથવા એ ભાગલા પાડવાનો આપણે પાયો શું છે? એ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો એટલે કે ત્રિગુણી માયા જે સત્વગુણ, રજોગુણ, તમોગુણ રહેલા છે એ, અને તથા તેમની સાથે સંકળાયેલા કર્માનુસાર. કારણ કે જે ભાવમાં જે માણસ પ્રભાવિત થયેલો હોય, જે ગુણોની એના ઉપર અસર થતી હોય અને એનો જે પ્રમાણેનો સ્વભાવ હોય એ પ્રમાણે જેવા કાર્યમાં પ્રવૃત્ત થાય એ પ્રમાણે આપણે આ સોસાયટીનું ડિવિઝન કરવામાં આવેલું છે: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. આમાં તમે જોઈ શકો છો કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્યાંય એમ નથી કહેતા કે બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ, ક્ષત્રિયનો દીકરો ક્ષત્ર, એટલે કે બાય ઇનહેરિટન્સ નથી, પણ પોતાના સ્વભાવ પ્રમાણે, પોતાના ગુણો પ્રમાણે
પોતાની લાયકાત પ્રમાણે, પોતાની કાબિલિયત પ્રમાણે અને પોતાના કર્મો પ્રમાણે એ સોસાયટીનું ડિવિઝન આપણે થયેલું છે. અને આમાં એવું કઈ બી બાધ્ય નથી કે બ્રાહ્મણનો છોકરો હોય તો એ બ્રાહ્મણ જ ગણાય. બ્રાહ્મણનો છોકરો જ આ બધા ગુણો ન કેળવે, જે આપણે 18મા અધ્યાયમાં જાણશું કે બ્રાહ્મણના કયા કયા ગુણો હોય છે. જો એ ન કેળવે તો અધપતિત બી થઈ શકે, એ હોઈ શકે શુદ્રમાં બી ગણાય. અને જો શુદ્રનો છોકરો પણ જો આ બધી લાયકાતો કેળવી લે તો એ પણ બ્રાહ્મણની કેટેગરી સુધી પહોંચી શકે છે. અને આ રીતે જે સંપૂર્ણ જ્ઞાન છે એ ડેફિનેટલી આપણને ભગવાન શ્રી કૃષ્ણ 18મા અધ્યાયમાં બી ડિટેલમાં સમજાવે છે આપણને. તો આ રીતે આપણે જોઈએ કે ભાઈ સમાજના જે 4 ભાગલા કરવામાં આવેલા છે ભગવાન દ્વારા કરાવેલા છે. જો કે હું આ વ્યવસ્થાનો સ્રષ્ટા છું, એટલે કે ડેફિનેટલી આ વર્ણ વ્યવસ્થા જે છે એ એમના તરફથી શરૂ થઈ છે. તેમ છતાં અવિકારી હોવાથી હું કરતા છું તેમ તું જાણ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પણ આનાથી લિપ્ત થતા નથી અથવા તો એનાથી બંધન પામતા નથી. શું કામે અને કેવી રીતે, તો એ આપણને આગલા શ્લોકમાં પછી ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી. પ્રભાવિત કરવાનો મતલબ શું? કે ભગવાનને પોતાને કોઈ ઈચ્છા નથી થતી કે હું આ કર્મ કરું, પણ પોતાના કર્તવ્ય અનુસાર, પોતાના નિયત કર્તવ્ય પ્રમાણે કર્મ કરે છે ભગવાન શ્રી કૃષ્ણ. અને પોતાની કંઈક મેળવવાની બી ઈચ્છા નથી હોતી કે ભાઈ હું આ કર્મ કરું તો મને આ ફળ મળે. એટલા માટે આપણે કહી શકીએ કે ભાઈ કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી. અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. ડેફિનેટલી એમને કોઈ આકાંક્ષા નથી કોઈ ફળની. જે મનુષ્ય મારા વિશેના સત્યને જાણે છે તે પણ કર્મોના ફળ દ્વારા બદ્ધ થતો નથી. એટલે કે પહેલા આપણને ભગવાને બતાવ્યું કે ભાઈ હું અલિપ્ત રહું છું અથવા તો બંધાતો નથી. કેવી રીતે બંધાતો નથી એના કારણ બી આપણને બતાવ્યા કે ભાઈ મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને કર્મફળની આકાંક્ષા નથી, એટલા માટે પોતે બંધાતા નથી. પછી આગળ આપણને એ પણ કહે છે કે જે મનુષ્ય પણ મારા વિશેના સત્યને જાણી લે છે તે પણ કર્મના ફળ દ્વારા બંધાતો નથી. તો હવે આને સમજવું એટલે કે શું? ખાલી આપણે સાંભળી લીધું અને આપણા માઇન્ડમાં ઉતારી લીધું એટલે થઈ ગયું? તો કે નો, એ પણ પર્યાપ્ત નથી. આવું સમજીને જ્યારે આપણે પણ કર્મ જો એવી ભાવથી કરીએ ને તો આપણે કર્મથી બંધાઈએ નહીં. જેમ ભગવાને પહેલા કીધું ને કે મારા દિવ્ય પ્રાગટ્યની અને દિવ્ય કર્મોને જે સમજી જાય છે તો પણ એ મુક્તિ પામે છે. તો ભગવાનના પ્રાગટ્ય અને ભગવાનની કર્મો કરવાની આપણે કેવી રીતે સમજવાનું કે ભાઈ આપણે પણ એવી જ રીતે ભગવાનમાં પૂરેપૂરી આસ્થા, વિશ્વાસ, શ્રદ્ધા રાખતા હોઈએ, ભગવાનની શરણાગતિ આપણે લીધેલી હોય અને આપણે જે નિયત કર્તવ્ય કર્મ કરતા હોઈએ એમાં પણ આપણને જો કોઈ ફળની આકાંક્ષા ન હોય ત્યારે આપણે જઈને ભગવાનની સંજ્ઞા કહેવાઈએ અને ભગવાનના પ્રાગટ્યને પણ આપણે સમજ્યા કહેવાય અને એમના કર્મોને પણ આપણે સમજ્યા કહેવાય. કારણ કે આપણે પણ એ રીતે કરવાનું હોય ત્યારે. અને આવી રીતે જો કરીએ તો ડેફિનેટલી આપણે પણ એ કર્મથી બંધાતા નથી. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 15મા શ્લોકમાં કહે છે કે આ બધી ચીજ સમરાઇઝ કરીને કે આમ જાણીને પૂર્વના મુમુક્ષોએ એ કર્મ કર્યા હતા. એટલે કે આવી જ ગયું ને એ જ વાત કે આપણે પણ એ જ રીતે કર્મ કરવાના છે અને તેથી તે મોક્ષ પામ્યા હતા. ખાલી જાણવું પર્યાપ્ત નથી, આપણે પણ એ જ રીતે જીવવાનું છે. એટલા જ માટે આપણે સ્ટાર્ટિંગમાં પહેલો અધ્યાય લીધો હતો ને કે ભગવદ્ ગીતાને છે ને જાણવી, સમજવી, અંદર ઉતારવી એના કરતા વધારે છે ને જીવવી મહત્વની છે. જેટલી આપણે ભગવદ્ ગીતાને જીવશું ને એટલું આપણને વધારે લાભ થશે. માટે પ્રાચીન કાળના પૂર્વજોની જેમ તું પણ દિવ્ય ભાવનામાં રહી તારો સ્વધર્મ બજાવ. એટલે કે આપણે કર્મ તો કરવાના જ છે. અર્જુનને પણ એ જ કહે છે તારે કર્મ નથી છોડવાના, તારે તારો જે સ્વધર્મ છે ક્ષત્રિય તરીકે એ તો તારે કરવો જ પડશે, અહીંયા એટલું તો લડવું જ પડશે. અને આવી રીતે આપણે કર્મ કરતા કરતા આપણે કૃષ્ણભાઈ ભાવના યુક્ત થઈને આપણે કર્મ જ્યારે કરીએ ત્યારે આપણને બંધન કરતા થતા નથી અને આવી રીતે આપણે મુક્તિ તરફ આગળ વધી શકીએ છીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને અલગ અલગ આપણને કર્મ કેવી રીતે થાય છે એ બધું બી સમજાવશે અને કર્મના પ્રકાર બી કેટલા થાય છે એ પણ આપણને સમજાવશે. કે કર્મની આટી ઘૂંટીને સમજવી 17મા શ્લોકમાં કહે છે કર્મની આટી ઘૂંટીને સમજવી ઘણી મુશ્કેલ હોય છે. માટે મનુષ્ય કર્મ શું છે, વિકર્મ શું છે અને અકર્મ શું છે તે સારી રીતે જાણવું જોઈએ. તો આ રીતે પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કહીને કર્મના 3 ભાગલા કરે છે. કેવું તો કે ભાઈ વિકર્મ, અકર્મ અને સકામ કર્મ. એટલે કે ભાઈ કોઈ પણ ફળની આશા સાથે જો આપણે કરીએ તો એ આપણું સકામ કર્મ થઈ ગયા અને કોઈ આપણે નેગેટિવ કર્મ કરીએ તો એ આપણું વિકર્મ થઈ જાય અને કોઈ આપણે આધ્યાત્મિક કર્મમાં પ્રવૃત્ત થઈએ તો આપણું અકર્મ થઈ જાય. આને પણ આપણે નેક્સ્ટ સ્લાઇડમાં થોડુંક આપણે સમજી લઈએ કે ભાઈ કોને વિકર્મ કહેવાય, કોને અકર્મ કહેવાય અને કોને સકામ કર્મીઓ અથવા તો કર્મીઓ કહેવાય. કે વિકર્મીઓ એટલે કે શું? બધા ઉલટા કામ કરવા વાળા, તમો ગુણમાં જીવવા વાળા અને નેગેટિવ કર્મ જ કરવા વાળા. વેદોનું કોઈ પાલન ન કરે,
નીચી યોનિઓમાં તેઓનું અધોગતિ થાય છે. કારણ કે આપણે જાણશું 16મા અધ્યાયમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ દૈવાસુર સંપદ વિભાગ યુગમાં આપણને બતાવશે કે જે લોકો તમોગુણમાં જીવતા હોય છે કેવી રીતે અસુર કહેવાય છે અને લોકોને કેવી અધોગતિ થાય છે. આપણને એકદમ નીચલામાં નીચલી અધોગતિમાં એ લોકો યોનિમાં જન્મ પ્રાપ્ત કરે છે અને સંત લોકો દ્વારા પ્રશંસનીય નથી, જીવનના ઉદ્દેશને હરાવે છે. ડેફિનેટલી આ લોકો જે કાંઈ પણ એક્ટિવિટીમાં પ્રવૃત્ત થયેલા હોય છે કોઈને પણ ગમે નહીં. અને જીવનનો ઉદ્દેશ એટલે કે જીવનનો ઉદ્દેશ જાણતા જ નથી કે આપણે મનુષ્ય જીવન શું કામે મળ્યું છે. જેમ આપણે ગઈકાલના 3જો અધ્યાયમાં જાણ્યું ને કે ભાઈ ખાલી મોજ શોખ માટે જો જીવતા હોય તો પ્રાણીનું જીવન આપણે જીવા કહેવાઈએ. ત્યારે મનુષ્ય જીવન આપણે આધ્યાત્મિક સ્તર ઉપર જીવવાનું છે. તો જ આપણે મનુષ્ય જીવનને આપણે સારી રીતે ઉપયોગમાં લીધેલો કહેવાય, એને આપણે સારો રીતે વાપરો કહેવાય. અને કર્મીઓ એટલે કે થોડા ઘણા સકામ કર્મીઓ બી આવી જાય છે અને થોડા ઘણા પુણ્ય કર્મ કરવા વાળા બી એમ લોકોમાં સમાવેશ આવી જાય છે. પવિત્ર હોય છે, વેદોનું પાલન કરે છે, પોતાના પુણ્ય કર્મો કર્યા હોય છે એટલે કે સ્વર્ગમાં એ લોકોને પ્રાપ્તિ બી થાય છે અને દેવી દેવતાઓ જેવું પણ એ લોકોને શરીર મળે છે. પણ આ બધું કરીને પછી ફાયદો શું? તો કે આખીરમાં તો જ્યારે જેમ એ લોકોના પુણ્ય કર્મો જે હોય ને એક જાતની આપણે પાસપોર્ટમાં કેમ વિઝાની વેલિડિટી હોય, કોઈક આપણે ફોરેન કન્ટ્રીમાં જવું હોય તો આપણે વિઝા માટે એપ્લાય કરીએ ને, પછી આપણને વિઝા મળે, માની લો 6 મહિનાના કેમ વિઝા મળ્યા હોય તો એની પહેલા ફરીથી પાછું આપણે બેક હોમ કન્ટ્રીમાં આવવું પડે કે નહીં. તો એવી જ રીતે આ લોકોએ પુણ્ય કર્મ કર્યા હોય છે પણ એ પુણ્ય કર્મની એક અવધિ હોય છે. નો ડાઉટ દેવી દેવતા લોકમાં જાય, ઘણા વર્ષો સુધી લોકો ત્યાં બધું મોજ બધું માણે કરે, પણ જ્યારે એ લોકોના પુણ્ય કર્મની અવધિ પૂરી થઈ જાય અથવા તો વિઝાની વેલિડિટી પૂરી થઈ જાય ફરીથી પાછું એ લોકોએ મૃત્યુ લોક ઉપર આવવું જ પડે છે. આપણને એ લોકોની મુક્તિ નથી થતી. આપણને ભલે લોકો ઉચ્ચતર લોકમાં જાય છે પણ મુક્તિ પ્રાપ્ત નથી કરતા. પણ જે લોકો અકર્મીય હોય છે અથવા તો જે આધ્યાત્મિક કર્મમાં પ્રવૃત્ત થયેલા હોય છે એ લોકોને પૂરેપૂરું જાણ હોય છે કે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ સેવાના સ્તર પર આવેલા હોય છે અને એ જાણે છે કે કર્મકાંડ પ્રવૃત્તિ આ દુઃખભરી દુનિયામાં બંધાવશે અને એના કારણે પુનઃજન્મ લેવું પડશે. એટલે કે એ લોકો આવી રીતે પોતે કર્મમાં પ્રવૃત્ત થતા નથી અને વધારે ને વધારે આધ્યાત્મિક કર્મમાં અને ભક્તિભાવમાં જોડાઈને કૃષ્ણ ભાવના યુક્ત થઈને બધા પોતાના કર્મ કરે છે અને અંતે મોક્ષ અથવા મુક્તિ પામવા માટે પોતે પ્રયત્ન કરે છે. તો આ રીતે આપણે 3 પ્રકારના કર્મ જાણ્યા. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 20મા શ્લોકમાં કહે છે કર્મના ફળની આસક્તિ છોડીને. ડેફિનેટલી ઘણી બધી જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ જો આ રિપીટ કરીને કહે છે કારણ કે એ જ એકચ્યુઅલી નિષ્કામ કર્મ છે. આપણે કોઈ પણ કર્મ આપણે કરવાનું તો છે જ પણ એમાંથી ફળ બી છે ને આપણને મળવાનું જ છે. એ પણ આપણે ગઈકાલના અધ્યાયમાં હું જાણ્યું કે દેવી દેવતા આપણા પર કૃપા કરવાના છે ને આપણને ફળ આપવાની છે. પણ આપણે એ લાલસાથી એ મેળવવાના ઉદ્દેશથી જો આપણે કર્મમાં પ્રવૃત્ત થશું ને તો પછી કાંઈ મતલબ નથી રહેતો. આપણે એઝ અ મેટર ઓફ ડ્યુટી આપણે જો આપણું કર્મ કરીએ, જે ફળ મળે ભગવાનની કૃપા સમજીને સ્વીકારવાનું અને પણ ભગવાનને અર્પિત કરીને આપણે એને ભોગવવાનું. તો આપણે કોઈ કર્મ બંધનમાં ફસાતા નથી. પણ જો એ ફળની આશા રાખીને કર્યું તો આપણે એમાં બંધાઈ જઈએ છીએ. એટલા માટે કહે છે કે કર્મના ફળની આસક્તિ છોડીને જે સદાય સંતુષ્ટ અને સ્વાવલંબી રહે છે. સંતુષ્ટ એટલે કે શું? બધી રીતે સંતોષી. પહેલા તો એને ભગવાન ઉપર પૂરો ભરોસો છે કે ભગવાન મારી દેખભાળ કરે છે, હું ભગવાનનો અંશ છું, મારે ભગવાન પાસના સહારે લઈશ તો મારે કોઈ આપણે ચિંતા કરવાની જરૂર નથી. પોતે ભયમુક્ત થઈ જાય છે. એટલે કે આ રીતે પોતે સંતુષ્ટ હોય છે. અને સ્વાવલંબી. સ્વાવલંબી એટલે કે શું? પોતાની ઉપર નિર્ભર. પોતાની ઉપર નિર્ભર એટલે કે શું? આપણે પોતે કોણ છીએ? કોણ કહેશે મને હવે? આત્મા. આત્મા. એટલે કે આપણા પોતાના આત્મા ઉપર નિર્ભર. સ્વાવલંબીનો મતલબ એમ નથી લેવાનો કે ઇન્ડિપેન્ડન્ટ, ફ્રીડમ એવી ટાઈપનો નહીં, પણ પોતાની આત્મા ઉપર નિર્ભર છે. એટલે કે એને સ્વાવલંબી કહેવાય છે. અને એ જાણે છે કે પોતે કોણ છે, પોતે ભગવાનનો જ એક અંશ છે આપણે. અને તે બધા પ્રકારના કર્મોમાં પ્રવૃત્ત રહેતો હોવા છતાં કંઈ જ કરતો નથી. એટલે કે એઝ એ મેટર ઓફ ડ્યુટી છે ને જે કર્મ કરવાનું છે ને કરે છે. આજે જેમ કે આપણે ઘરમાં માતા હોય, બધાના માટે કેવું ખાવાનું બનાવતી હોય સરસ મજાનું. એને કોઈ ભેદભાવ હોય કે હું મારા પતિ માટે આ ખાવાનું બનાવીશ, મારા સાસુ સસરા માટે આ બનાવીશ, હોઈ શકે તબિયતના કારણે કંઈક એવું અલગ બનાવે તો પણ એટલા જ ભાવથી બનાવે. મારા પુત્ર માટે હું સારું બનાવીશ, આના માટે સારું નહીં બનાવું, એવું કઈ હોય એના મનમાં ભાવ? કોઈ ભાવ ન હોય ને. પણ પોતે પોતાનું કામ કરવું છે, બધા માટે સરસ મજાનો ખોરાક બનાવવો છે, ખાવા પીવાનું બનાવવું છે, એવી જ રીતેમાં પ્રવૃત્ત થયેલા હોય. અને એમાં પણ તમે જો એને કોઈ ફળની ઈચ્છા હોય કે હું મારા નાના બાળકને જો હું ખાવાનું આપીશ તો મને એની પાસેથી શું મળશે?
અથવા તો મારા પતિને જો ખાવાનું આપીશ તો એની પાસેથી મને શું મળશે? નો ડાઉટ બધા પાસેથી ને મળવાનું છે, એના પતિની કાળજી રાખવાના છે, એને જોઈતી ચીજ વસ્તુ આપવાના છે, એના પુત્ર તરફથી એને પ્રેમ મળવાનો છે, બધું મળવાનું છે. પણ એમાં કોઈ ભેદભાવ રાખે છે ખાવા બનાવવા માટે કે કઈ બોલો રસોઈ બનાવવા માટે? કોઈ નહીં ને. તો આવી જ રીતે જે આવી રીતે આત્મનિર્ભર હોય, જેને ભગવાનની શરણાગતિ લીધેલી હોય ને, ફળમાં આસક્તિ ન હોય ને, એવી જ રીતે માતાની જેમ છે ને પોતાનું કામ કરી રાખે બસ, અને બધાની સાર સંભાળ લીધે રાખે બસ. એટલે કે આવી રીતે બધા કર્મોમાં પ્રવૃત્ત રહેતો હોવા છતાં કંઈ જ કરતો નથી. એની પોતે જે કામ કરતા હોય માતા એને શું ભારે લાગે? મારા બાળકો માટે હું ખાવાનું બનાવું છું એને ભારે લાગે? મારા પતિ માટે ખાવાનું બનાવું તો એને ભારે લાગે? જરાય ભારે ન લાગે. પોતાના કામ કરતા હોય એની રીતે બધું કરી રાખે. એટલે કે આવા ભાવથી જો આપણે કર્મમાં પ્રવૃત્ત થઈએ તો ડેફિનેટલી આપણે નિષ્કામ કર્મ તરફ આપણે સરસ રીતે આગળ વધી શકીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અલગ અલગ ટાઈપના યજ્ઞો બતાવે છે. તો 26મા શ્લોકમાં પેલા કહે છે કે વળી કેટલાક શ્રવણ ક્રિયાને અને ઇન્દ્રિયને સંયમ રૂપ અગ્નિમાં હોમે છે, અને બીજા કેટલાક શબ્દ રૂપે વગેરે વિષયોને ઇન્દ્રિય રૂપ અગ્નિમાં હોમે છે. હવે આમાં છે ને બધા અલગ અલગ ટાઈપના યજ્ઞ બતાવે છે. કે આપણે ગઈકાલના અધ્યાયમાં જાણી ગયા કે ભાઈ કળિયુગમાં આપણે ભગવાનનું નામ લેવું એ જ મોટામાં મોટો આપણો યજ્ઞ છે, અને એકમાત્ર સાધન જ અત્યારે આપણે કળિયુગમાં ઉપલબ્ધ છે સારી રીતે કરવા માટે. ઘરે બેઠા બેઠા બી આપણે ભગવાનનું નામ લઈ શકીએ છીએ આપણે. એટલા જ માટે આપણે માળા જપવી જોઈએ આપણે. તો હવે અહીંયા કેવી રીતે યજ્ઞ થાય છે એ બધાના પ્રકાર બતાવે છે. કે સૌથી પહેલો શું કે વળી કેટલાક શ્રવણ ક્રિયાને એટલે કે શું? સાંભળીને. શું સાંભળે? તો કે ભગવાનની કથા સાંભળે, ભગવાનની લીલાઓ સાંભળે, આવા આધ્યાત્મિક જ્ઞાન વિશેનું સાંભળે, અને એ રીતે ઇન્દ્રિયોને સંયમ રૂપી અગ્નિમાં હોમે છે. તો આમાં ઇન્દ્રિયોને અગ્નિરૂપે સંયમમાં હોવાનો મતલબ શું? કે આજે જેમ કે આપણે બધા અત્યારે ભગવદ્ ગીતાનો કોર્સ કરીએ છીએ, આ બધા અત્યારે સાંભળો છો, તો આ બધા શું છે? આપણી જે ઇન્દ્રિયો જે છે આમાં શેમાં આપણે અટકાવેલી છે? અને સાંભળવામાં. કોઈ સરસ મજાનું સાથે પોતાની બાજુમાં પુસ્તક લઈને એનું સાથે સાથે વાંચતું જતું હોય અને આ સાંભળતું રહેતું હોય, પ્લસ આમાં સ્લાઇડમાં પોતાનું નજર ફેરવતા રહેતા હોય, એટલે કે પોતાની જે બધી ઇન્દ્રિયો છે ને આમાં સંપૂર્ણ રીતે લગાવે. અને એના રીતે એ જે શું છે? સંયમ રૂપી અગ્નિમાં. સંયમ શેનો? તો કે ભાઈ ઇન્દ્રિયોના વિષયો ઉપર આપણે સંયમ મેળવવાનો છે. આજે જેમ કે આંખની સામે, તો આંખની સામે આપણે સ્લાઇડ આવે છે, તમે શું કરો કે બીજું કાંઈ બધું જોવાનું ટાળો અને આમાં જ તમારું ધ્યાન લગાડો, તમારું આંખ લગાડો, તમારા કાન લગાડો, તમે સાંભળો. તો એ તમારી સંયમની અગ્નિ છે. તો એ જ અગ્નિમાં તમે તમારા ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયોને એમાં હોમો છો. કેવી રીતે? તો કે સાંભળવાની પ્રક્રિયાથી. પછી બીજો પ્રકાર શું કે છે? અને બીજા કેટલાક લોકો શબ્દ વગેરે વિષયોને ઇન્દ્રિય રૂપ અગ્નિમાં હોમે છે. તો શબ્દ રૂપ એટલે કે શું? આજે જેમ કે માની લો આપણે માળા કરવા બેસતા હોઈએ, તો જ્યારે આપણે માળા કરવા બેસીએ ત્યારે આપણે હાથમાં માળા રાખીએ અને આપણે હરે કૃષ્ણ મહામંત્રનો માની લો જાપ કરીએ છીએ. તો નોર્મલી આપણે શું થોડોક આપણે જોરથી બોલવો જોઈએ કે આપણે થોડાક આજુબાજુવાળા લોકો બી સાંભળી શકીએ આપણે, અને આપણને પોતે બી આપણે સાંભળી શકીએ આપણે. એટલે કે એ પણ આપણી બધી અલગ અલગ ઇન્દ્રિયો છે ને એમાં પ્રવૃત્ત થયેલી હોય છે. પહેલા તો આપણે શું છે? આંખ બંધ કરીને આપણે કરતા હોઈએ, એટલે કે ભગવાનનું આપણે અંદર ધ્યાન કરતા હોઈએ. બીજું આપણે બોલતા હોઈએ મંત્ર, એટલે કે આપણી જીભ એમાં રોકાઈ ગઈ. ત્રીજું આપણે જે બોલીએ છીએ એ જ આપણી કાન સાંભળે છે આપણે. ચોથું શું? આપણી ત્વચા જે છે આપણી માળાની સાથે જોડાયેલી છે આપણે. એટલે કે આવી રીતે આપણી પાંચેય ઇન્દ્રિયો જે છે ને એ યજ્ઞમાં હોમાઈ ગઈ આપણે. અને જે કાંઈ પણ એમાંથી આઉટપુટ મળે છે એ પણ આપણું અંદર જ એમાં, જેમ કે આપણે શબ્દ રૂપે બોલીએ તો એ પણ આપણે કાનથી આપણી અંદર આપણે સમાવી દઈએ છીએ. એટલે કે ભાઈ શબ્દ વગેરે વિષયોને ઇન્દ્રિયો અગ્નિમાં હોમે છે. એટલે કે એ જ આપણે યજ્ઞ જે કરેલો છે, આરંભ કરેલો છે, એ આપણે સંયમની જે અગ્નિ પ્રગટાવેલી છે એની અંદર જ આપણે એને હોમી દઈએ છીએ. આ રીતે આપણે સાંભળવાથી પણ આપણે રીતે આપણને લાભ મળે છે, માળા જપવાથી પણ આપણને લાભ મળે છે. હવે અલગ અલગ બીજા પ્રકારના પણ ભગવાન શ્રી કૃષ્ણ યજ્ઞ બતાવે છે. તો 28મા શ્લોકમાં કહે છે કે આમ કોઈ ધનથી યજ્ઞ કરનારા હોય છે. ઘણા લોકો પાસે સારું એવું ધન ને બધું હોય તો દાન ને બધું આપતા હોય અને એ રીતે એમાં પોતે પ્રવૃત્ત થયેલા હોય. પછી કોઈ તપથી યજ્ઞ કરનારા હોય છે, અને કોઈ વળી ઉગ્ર વ્રત ધારણ કરી અષ્ટાંગ યોગરૂપ યજ્ઞ કરનારા હોય છે. એટલે કે આ રીતે જેમ કે ધ્રુવ મહારાજે તપ કરેલું હતું, ઘણા લોકો જયારે જે સતયુગ અને આપણે કહે ને ત્રેતા યુગ હતો ત્યારે આવી રીતે અષ્ટાંગ યોગનો બધાનો કોઈ ફોલો કરતા, અને એવી રીતે લોકો તપ અને સાધના કરીને ભગવાનને મેળવવાની કોશિશ કરતા. જ્યારે કેટલાક પ્રબુદ્ધ પુરુષો આત્મજ્ઞાન વધારવા માટે વેદ શાસ્ત્રના અભ્યાસ રૂપે યજ્ઞ કરે છે.
એટલે કે ઘણા લોકોને આજની તારીખમાં પણ હોય કે ભાઈ વેદો અને શાસ્ત્રોની બધાનું અધ્યયન કરે, પઠન કરે અને એને સમજવાની કોશિશ કરે. તો જો એવો એને મોકો મળે, એવા ગુરુનો આપણને આશ્રય મળે, તો એની પાસે જઈને એ લોકો આવા પણ શાસ્ત્રો અને વેદોનું પણ પ્રદાન પઠન કરી શકે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને હવે બતાવે છે કે હે કુરુશ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં કે આ જીવનમાં કદાપી સુખપૂર્વક રહી શકતો નથી, તો પછી બીજા જન્મમાં કેવી રીતે રહી શકે? એટલે કે ડેફિનેટલી યજ્ઞ કરવો તો જરૂરી છે જ. અને કળિયુગમાં યજ્ઞ એટલે કે બી હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવો, એની માળા જપવી, એ જ આપણા માટે બહુ સરળ અને સીધો ઉપાય છે આપણે. કારણ કે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને અલગ અલગ આપણે કહીએ ને 5 થી 6 પ્રકારના યજ્ઞ બતાવ્યા. સાંભળવાનું બતાવ્યું, માળા જપવાનું બતાવ્યું શબ્દરૂપી આપણે, પછી આપણે તપ કરવાનું બતાવ્યું, અષ્ટાંગ યોગ બતાવ્યું, દ્રવ્ય બતાવ્યું, અને સાથે સાથે અલગ અલગ શાસ્ત્રોનું પણ આપણે વાંચન કરી શકીએ. નો ડાઉટ આ બધા બી યજ્ઞ છે, પણ તમે જોશો આમાંથી કે પેલા 2 યજ્ઞ જે છે ને, સાંભળવાની પ્રક્રિયા અને માળા જપવાની પ્રક્રિયા બહુ ઈઝી છે આપણે. બાકી બધી જે 4 યજ્ઞ બતાવ્યા ને, એ આપણાથી અત્ની કળિયુગમાં બી છે ને બધું ઈઝી નથી. અષ્ટાંગ યોગ અને તપ કરવું તો વયું જ ગયું. અષ્ટાંગ યોગ તો નો ડાઉટ પ્રેક્ટિકલી ઇમ્પોસિબલ જ છે. તપ બી આપણે જાણીએ છીએ કે ભાઈ શરીરનું, મનનું અને વાણીનું તપ હોય આપણે. આજે આપણે ઇવન એકાદશી કે એવાનો ઉપવાસ બી કરવાનો હોય છે, તો બીજે દિવસે આપણને કેવી ભૂખ લાગે છે. તો આવા બધા તપ આપણે ક્યાંથી કરી શકીએ? આજે જેમ આપણે ગોવર્ધનની પરિક્રમા કરવાની હોય, તો એ ઘણા લોકોને ઉઘાડા પગે ને ચાલીને નથી કરી શકતા. તો આવા બધા તપ આપણે ક્યાંથી કરી શકવાના? દ્રવ્ય, આપણે કેટલું દ્રવ્ય આપી શકવાના? અને પછી આપણે કે છે ને કે ભાઈ જ્ઞાનોપર્જનમાં પ્રવૃત્ત થાય છે, એટલે કે બધા વેદો ધ્યાન પણ આપણે કેટલું કરી શકવાના? કારણ કે બધા જે ભાષામાં લખેલા છે ને આપણે સમજવાની પણ ઘણી આપણામાં તો આવડત નથી હોતી. અને એવા ગુરુજનો બી આપણને એવા પ્રાપ્ત થવા જોઈએ કે આપણને એ જ્ઞાન આપણને સમજાવી શકે. એટલે કે આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ આ 2 છે ને બહુ સીધી અને સરળ પ્રક્રિયા છે આજની કલયુગમાં આપણે, કે આવી કોઈ કથામાં જોડાવાનું, અથવા તો આપણે ભગવાનની સાથે કોઈ પણ એવા ક્લાસીસ ચાલતા હોય, જેમાં અત્યારે લેવલ 1, 2, 3, 4 ભક્તિ વૃક્ષા છે. ફરીથી આપણે બધાને વિનંતી કરું છું કે જેને પણ પોતાના પર્સનલ આપણે થોડુંક આપણે કોન્ટેક્ટ કરીને આપણે જો ભક્તિ વૃક્ષા ક્લાસમાં એટેન્ડ કરશો તો 1-to-1 એટેન્શન પણ આપણને એમાં મળશે. આપણા જે પર્સનલ પ્રોબ્લેમ્સ બી હશે, એવા કોઈક આપણે જે બધાની સાથે ડિસ્કસ ન કરી શકતા હોય, એ પણ આપણે ભક્તિ વૃક્ષા ક્લાસમાં આપણે આગળ વધી શકશું, એનો આપણે ઉકેલ ગોતીને આપણે. તો આ રીતે આપણે ફરીથી આપને વિનંતી છે કે એ ક્લાસમાં બી આપ જોડાવી શકો છો, અને આ બધી ચીજ એબ્સોલ્યુટલી ફ્રી છે આપણે. એટલે કે આ રીતે આપણે જાણ્યું કે 2 યજ્ઞ આપણા માટે સારા છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ પોતે પણ આની કમ્પેરિઝન કરીને આપણને સમજાવે છે કે હે શત્રુઓનું દમન કરનારા અર્જુન, દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. એ પાર્થ, અંતે તો યજ્ઞ રૂપે કરેલા સર્વ કર્મો દિવ્ય જ્ઞાનમાં જ પરિણમે છે. એટલે કે શું છે કે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ એક સોર્ટ ઓફ કમ્પેરિઝન જેવું આપણને આપે છે કે ભાઈ જે આપણે જે દ્રવ્યમયથી જે યજ્ઞ કરીએ છીએ, એના કરતા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે ભાઈ જ્ઞાન યજ્ઞ જે છે એ શ્રેષ્ઠ છે. એટલે કે પૈસાનું છે ને એટલું મહત્વ નથી રહેતું. ડેફિનેટલી હોય તો આપણી પાસે થોડું ઘણું દાન આપણે કરવું જ જોઈએ, અને પણ આપણે સારી જગ્યાએ દાન કરવું જ જોઈએ આપણે, તો પણ આપણને કહી શકીએ બી આપણું દાન સારા કાર્ય ગયું આપણે. પણ એના કરતા જ્ઞાન યજ્ઞ શું કામે શ્રેષ્ઠ કહે છે? તો કે આના 2 કારણ છે. એક તો પેલા શું કે ભાઈ જેને આપણે દાન આપવું હોય ને, એ પણ નથી રહેવાનો, અને દાન જેને આપ્યું એ પણ નથી રહેવાનો. તો પછી કાળાંતર એટલે કે સમય આગળ પ્રમાણે છે ને એ દાન છે ને ભૂલી જવાય છે આપણે. કોને દાન આપ્યું ને શું કામ આપ્યું ને એનું કઈ મહત્વ રહેતું નથી. અને હવે બીજી રીતે બી લઈએ આપણે કે માની લો એક માણસે કોઈ 15, 20, 25 વર્ષ પહેલા કોઈ અમુક રકમનું દાન આપ્યું. આપણે એક્ઝામ્પલ લઈએ કે 20 વર્ષ પહેલા એને 1 લાખ રૂપિયાનું દાન આપ્યું. તો ડેફિનેટલી 20 વર્ષ પહેલા 1 લાખ રૂપિયાની વેલ્યુ ઘણી બધી હતી. પણ આજની તારીખમાં હવે કોઈને પૂછવા જાઓ એની કેટલી વેલ્યુ? બહુ વેલ્યુ નહીં ને એટલી. ખાલી એક નામની તકતી પૂરતું રહી ગયું આપણે, બસ ખાલી. એટલે કે આસ્તે આસ્તે છે ને જેમ રૂપિયા આપણે કેમ ડેપ્રિશિએટ થાય ઇન્ફ્લેશનના પ્રમાણે, એવી રીતે પછી દાન બી છે ને ડેપ્રિશિએટ થાય છે આપણે. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. અને હવે જ્ઞાન યજ્ઞ શું કામે શ્રેષ્ઠ કે છે એ બી આપણે સમજી લઈએ. કારણ કે જે કાંઈ પણ આ ભગવાન વિશેનું જ્ઞાન છે, આધ્યાત્મિક જ્ઞાન જે છે ને આપણે મેળવેલું હોય ને, એ આપણી સાથે જાય. આપણી કોઈ ભૌતિક દુનિયાની કોઈ ડિગ્રીઓ આપણે લીધી હોય ને, એ આપણી સાથે નથી જવાની. પણ થોડું ઘણું બી જો આપણે આધ્યાત્મિક જ્ઞાન કેળવેલું હશે ને,
થોડી સી બી જો આમાં પ્રગતિ કરી હશે ને, જે બીજા અધ્યાયમાં બી કહે છે ને કે થોડી સી બી જો આપણે પ્રગતિ કરી હશે તો એ બેકાર નથી જતી આપણને. એ આપણને ઉચ્ચતર લેવલ લઈ જવામાં આપણને કામ આવે છે, આપણી સાથે જાય છે, આપણી આત્મા એ બધું જ્ઞાન આગળ લઈ જાય છે. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. હે પાર્થ, અંતે તો યજ્ઞ રૂપે કરેલા સર્વ કર્મો દિવ્ય જ્ઞાનમાં પરિણમે છે. એટલે કે આ પણ બહુ સરસ મજાનું છે. આપણે કોઈ પણ રીતે જો યજ્ઞ કરીએ ને તો એ અલ્ટિમેટલી છે ને આપણને દિવ્ય જ્ઞાનમાં જ ઓટોમેટિકલી આપણને પ્રોગ્રેસ થાય છે. કારણ કે તમે જોજો, આપણે કોઈ આધ્યાત્મિક જ્ઞાન લઈને નથી આવ્યા. આપણે જેમ જેમ હવે ભગવાનની કથા ને બધામાં પ્રવૃત્ત થશું, જેમ જેમ ભગવાનની માળા વધારે કરશું ને, અલ્ટિમેટલી આપણા અંદરથી જ છે ને બધી અંતસ્ફૂર્ણા થશે. અંદરથી જ ભગવાન આપણને પ્રેરણા આપશે, અંદરથી જ ભગવાન આપણને આપણા માર્ગદર્શન આપણને આપશે અને આપણને એ ભક્તિ માર્ગમાં ને બધામાં આગળ વધારશે. કારણ કે આપણે 10મા અધ્યાયમાં જાણશું, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું બધાના હૃદયમાં રહીને એનું અજ્ઞાન રૂપી જે જ્ઞાન છે બધું દૂર કરું છું અને એને ભક્તિ માર્ગમાં આગળ વધારું છું. તો ડેફિનેટલી એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધું જ્ઞાનમાં જ પરિણમે છે. એટલે કે ઓટોમેટિકલી જ્ઞાન આપણું વધવાનું જ છે, આપણે પ્રવૃત્ત થવાનું છે બસ બધી ચીજોમાં. પછી હવે 34મા શ્લોકમાં કહે છે કે સદગુરુને શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર. ઓકે, વિજય માતાજી આપણે ભક્તિ પરીક્ષા ક્લાસના ને બધાના આપણે ગ્રુપ બી આપણે પોસ્ટ કરી દીધા છે ચેટ બોક્સમાં, તો જેને જેને જે પ્રમાણે ટાઈમ હોય એમાં પોતે જોડાઈ શકે છે. સદગુરુને શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર, તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને તેમની સેવા કર. તે પ્રબુદ્ધ મહાત્માઓ તને જ્ઞાનોપદેશ કરી શકશે કારણ કે તેમણે સત્યનું દર્શન કર્યું છે. તો આ રીતે આપણે જાણી શકીએ છીએ કે કોઈ પણ આપણને એવા જો ગુરુની આપણે શરણાગતિ લઈએ અને આપણની શરણાગતિ સ્વીકારાય તો ડેફિનેટલી આપણે પણ આવી જ્ઞાન મેળવવા માટે આપણે એને પ્રશ્ન પૂછી શકીએ છીએ, એની સેવા બી કરી શકીએ છીએ. સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ પણ બતાવે છે કે આવી રીતે મહાત્મા લોકો શું કામે આપણને જ્ઞાન પ્રદાન કરી શકે છે. કારણ કે એ લોકોએ પોતાએ સત્યનું દર્શન કરેલું છે. સત્યનું દર્શન શું? આત્મ સાક્ષાત્કાર. એ લોકોએ આત્મ સાક્ષાત્કાર કરેલો હોય છે તો જ આપણને આ બધું જ્ઞાન આપણને આપી શકે અથવા તો સમજાવી શકે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 42મા શ્લોકમાં અથવા છેલ્લા શ્લોકમાં આપણે જોઈએ, માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે તેમને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે કાપીને હે ભારત, તું યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ હવે આ અધ્યાયને સમાપ્ત કરે છે અને કહે છે કે જો જે કાંઈ પણ તારા મનમાં જે સંશય ને બધા ઉદ્ભવ્યા છે, આ મેં જે તને અત્યારે દિવ્ય જ્ઞાન આપ્યું છે એ એના શસ્ત્ર વડે બધા જે અજ્ઞાનવશ થઈને તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયેલા છે એ શસ્ત્ર વડે તું જ્ઞાન રૂપી શસ્ત્ર વડે તું એને કાપી નાખ અને ઉડ અને લડાઈ કર. એટલે કે ફરીથી તારો સ્વધર્મ જે નિભાવવાનો છે તો તારે કરવાનો જ છે. આ રીતે આપણો અહીંયા ચોથો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રી પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. આના સંદર્ભમાં જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. વિજય માતાજી એ 3 થી 4 ગ્રુપ આપણે ભક્તિ પરીક્ષાના ચાલે છે, બધાના સમય ને બધું લિંક ને બધું પોસ્ટ કરેલું છે. સૌને વિનંતી છે કે ભાઈ જોડાઈ શકે છે એમાં. ભક્તિ કૃષ્ણનો ક્લાસ વીકમાં 1 દિવસ હોય છે અને 1 કલાક